અરવદમાં આવેલ મહર્ષિ ગુરુકુળ ખાતે એનસીસી કેડેટ માટે પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને પરેડ, હથિયારો ચલાવવાની તાલીમ, મેપ રેટિંગ, એડવેન્ચર એક્ટિવિટીઝ, આર્ટિલરી ફાયરિંગ, ઘોડેસવારી જેવી સાહસિક પ્રવૃત્તિઓ કરવામાં આવશે. એનસીસી એટલે નેશનલ કેડેટ કોર, જે ભારત સરકારના રક્ષા મંત્રાલયના આર્મી વિંગ થાલસેના અંતર્ગત કાર્યરત છે, જેનું જોડાણ મહર્ષિ ગુરુકુલ સાથે થયેલ હોય, જેથી હવે હળવદના વિદ્યાર્થીઓ પણ આર્મીની તાલીમ લઈ શકશે, જેમાં બાળકોને પરેડ, હથિયારો ચલાવવાની તાલીમ, મેપ રેટિંગ, એડવેન્ચર એક્ટિવિટીઝ, આર્ટિલરી ફાયરિંગ, ઘોડસવારી જેવી સાહસિક પ્રવૃત્તિઓ કરવામાં આવશે, જેનાથી બાળકોમાં દેશ પ્રત્યે માન સન્માનની સાથે સાથે રાષ્ટ્રભાવના પણ ખેલશે અને આદર્શ નેતૃત્વનું નિર્માણ, ડિસિઝન પાવર, હાર્ડવર્ક, ડિસિપ્લિન જેવા ગુણો થકી વિદ્યાર્થી માત્ર વિદ્યાર્થી ના રહેતા ભારત માતાના વીર સૈનિક બને એવું ઘડતર પણ થશે. આમ જોવા જઈએ તો હળવદ જેવા નાના તાલુકામાં પણ એનસીસીની માન્યતા મળવી હળવદ તાલુકા માટે ગૌરવ લઈ શકે તેવી વાત છે. આના થકી હળવદની ધરામાંથી પણ વીર જવાનો દેશની મા ભારતીની સેવા કરવા જઈ શકે તેનું પ્લેટફોર્મ મહર્ષિ ગુરુકુલ થકી મળશે. થોડા સમય પહેલા મહર્ષિ ગુરુકુળનો ઇન્સ્પેક્શન કરી પ્રભાવિત થયા હતા, જેથી જ તેઓ દ્વારા હળવદ જેવડા નાના તાલુકામાં પણ એનસીસીની માન્યતા મહર્ષિ ગુરુકુળને આપી છે. ત્યારે આજે 241 વિદ્યાર્થી એનસીસીમાં જોડાવા માટે ભાગ લીધો હતો, જેમાંથી એનસીસીના ધારા ધોરણ પ્રમાણે આર્મીની ભરતી મુજબ બાળકોનું સિલેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં 25 વિદ્યાર્થી અને 25 વિદ્યાર્થીનીઓ પસંદગી પામ્યા હતા. આ ભરતી પ્રક્રિયામાં કર્નલ સાહેબ બટાલિયન મેનેજર આર્મી સ્ટાફ તેમજ મહર્ષિ ગુરુકુળના મેનેજિંગ ટ્રસ્ટી રંજનીભાઈ સંધાણી તથા સંચાલકો આચાર્યએ હાજરી આપી હતી. મહેન્દ્ર મારુ સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ હળવદ.